મોરબીમાં નર્મદાની માળિયા કેનાલમાં પાણી ન આવતા અહીં આંદોલન ચલાવાઈ રહ્યું છે. માળિયા તાલુકાના 12 ગામના ખેડૂતો એકઠા થયા છે. પાણી આપવાની માંગ સાથે તેમણે આંદોલનની શરૂઆત કરી છે. જય જવાન જય કિસાનના સૂત્રોચ્ચાર કરી અને અહીં ખેડૂતો દ્વારા દેખાવો કરવામાં આવી રહ્યા છે. તો નર્મદાની માળિયા કેનાલની અંદર પાણી ન આવતા અહીં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. માળિયા તાલુકાના 12 ગામના ખેડૂતો અહીં ભેગા થયા છે અને દેખાવો કરી રહ્યા છે. પાણી આપવાની માંગ સાથે આ ખેડૂતો અહીં દેખાવો માટે ભેગા થયા અને આંદોલનની શરૂઆત કરી છે. જય જવાન જય કિસાનના સૂત્રોચ્ચાર કરી અને આ ખેડૂતો દ્વારા દેખાવો કરવામાં આવ્યા. 12 ગામના ખેડૂતો અહીં ભેગા થયા છે. આ વિશે વધુ જાણકારી માટે હિમાંશુ ભટ્ટ ફોન લાઇન પર જોડાયા છે. હિમાંશુ, 12 ગામના ખેડૂતોને પાણી નથી મળતું, કેવું આંદોલન ભવિષ્યમાં ખેડૂતો દ્વારા કરવામાં આવશે? જી જી મેમ, હું આપને જણાવી દઉં કે માળિયા તાલુકાની અંદર સિંચાઈ માટેની કોઈ પણ જાતની વ્યવસ્થા છે જ નહીં. અને છેલ્લા 2002 થી માળિયા કેનાલ જે બનાવવામાં આવી છે નર્મદાની, તેના આધારે જ અહીંના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળે છે. જો કે આ હાલની અંદર આ કેનાલ છેલ્લા ઉનાળાથી લઈને અત્યાર સુધી સદંતર બંધ છે, જેથી કરીને આ કેનાલ મારફતે નર્મદાનું પાણી ખેડૂતોને મળતું જ નથી. અને છેલ્લા ઘણા સમયથી ચાલુ વર્ષે વરસાદ ન હોવાના કારણે માળિયા પંથકના ખેડૂતો સ્થાનિક તંત્રને વારંવાર રજૂઆત કરતા હતા કે નર્મદાનું પાણી તે લોકોને આપવામાં આવે. જો કે તંત્ર દ્વારા નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે કેનાલમાં, છતાં અહીંના ખેડૂતો સુધી પાણી પહોંચતું નથી. કેમ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મોટા પ્રમાણમાં નર્મદાના પાણીની ખુલ્લેઆમ ચોરી કરવામાં આવે છે, જેથી કરીને આ ખેડૂતોએ હવે છેવાડાનો માર્ગ અપનાવ્યો છે અને આજથી તેઓએ તંત્રની સામે આંદોલન શરૂ કર્યું છે. અને જ્યાં સુધી આ લોકોને નર્મદાનું પાણી મચ્છું માળિયા કેનાલની અંદર નહીં મળે ત્યાં સુધી અહીંના ખેડૂતો દ્વારા કેનાલ ખાતે જ આંદોલન પ્રતિક ઉપવાસના રૂપમાં ચાલુ રાખવામાં આવશે તેવું અહીંના ખેડૂતો કહી રહ્યા છે. જીમેલ જી, આભાર હિમાંશુ સમગ્ર જાણકારી આપવા માટે. તો આ ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં છે. માળિયા તાલુકાના 12 ગામના આ ખેડૂતોને પાણી બિલકુલ મળતું જ નથી, ત્યારે આંદોલન કરવા માટે દેખાવ કરવા માટે આજે આ ખેડૂતો અહીં ભેગા થયા છે.